पंचमहाल जिला हालोल खाते आवेल गायत्री प्रसूति गृह होस्पिटल में प्रसूत युवती और तेना नवजात शिशु नु मौत निपजता तेने परिवारजनोए तबीबी बेदरकारी नो आक्षेप करी होबाड़ो मचावता अफरातफरी नो माहौल सर्जा हतो। हालोल तालुकाना त्रिकमपुरा गामनी 21 वर्षीय मनीष राजेश चौहान नामनी युवती ने प्रसूति नो दुखावो पड़ता तेने हालोल गायनेक होस्पिटल में लावामां आवी हती। जे नॉर्मल डिलीवरी थता मनीषाए पुत्र ने जन्म आप्यो हतो। जो कि प्रसूति बाद वधु पड़ता रक्तस्त्रावना कारणे मनीषानी तबियत लथड़ता तेने सारवार माटे वडोदरानी होस्पिटल में लई जवामां आवी हती। जो कि नवजात बाळक मनीषा अने मनीषा नु मौत निपजता मृतकना परिवारजनोए नौ महीना सुधी हालोनी गायत्री होस्पिटल में मनीषा चौहाननी प्रेग्नेंसीनी तपास अने सारवार करवामां आवती हती। जो कि प्रसूति वखते तबीबी बेदरकारीना कारणे जो माता पुत्रनु मौत निपजी होवाना तेना परिवारजनोए आक्षेप करी होबाळो मचाव्यो हतो। દાખલ કર્યા હતા બપોરના ટાઈમ પર, એમને શું કે નોર્મલ ડિલિવરી થઈ, ડિલિવરી થયા બાદ એ લોકોએ છોકરાને એવું કહ્યું, છોકરાનો જન્મ થયો થોડી વાર થઈ પછી એ લોકો કે છોકરાની તબિયત થોડીક શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે તમારે દવાખાનું લઈ જવું પડશે। તો મારી મમ્મી લોકોને કૃષ્ણા હોસ્પિટલ બાળકોને હોસ્પિટલમાં લઈ ગયા, તો કૃષ્ણા હોસ્પિટલમાંથી રેફર કર્યો કે વડોદરા લઈ જવો પડશે। હવે આ લોકો કૃષ્ણા હોસ્પિટલમાં ત્યાંથી આવે છે, ત્યાં પહેલાં તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી લીધી ભાભીને ત્યાં વડોદરા જવા માટે। હવે અમને ખુદને ખબર નથી કે શેના માટે એમ્બ્યુલન્સ બોલાવી, અમને ખબર હોવી જોઈએ ને। હવે અત્યારે ડિલિવરી રૂમમાં લઈ ગયા એ લોકો, પણ હવે મારા મમ્મી એ લોકોને નથી કે એમની જાતે કીધું કે એમની ફરજ આવે છે કે એ લોકોએ કે ડિલિવરી કરતાં પહેલાં ઘરના સભ્યોને કોઈને જાણ કરવી જોઈએ કે તમારા છોકરીને દુખાવો ઉપડ્યો છે, બરાબર છે, અંદર બોલાવતા એમને કહેવું જોઈએ ઘરના માણસને વ્યક્તિને કે આ અંદર લઈ જવું પડશે, બરાબર। ત્યારબાદ એ લોકોએ ડિલિવરી કરી, ત્યારબાદ એ લોકો ડૉક્ટર સાહેબ 108 એમની જાતે બોલાવી, અમને ખબર નહીં કે શેના માટે બોલાવી। તો મારા કાકી છે એમને પૂછ્યું કે શું થયું, એમ કંઈ નહીં કે નોર્મલ તપાસ કરવાની છે કે એમ ચેક કરાવવા જવા, ચેકઅપ કરાવવા સમજાવો, ચાલો વડોદરા ચેકઅપ કરાવવા, ચાલો આટલું મોટું દવાખાનું 9 મહિનાથી રેગ્યુલર રીતે દવા ચાલતી હતી એ લોકોની, બરાબર છે, ચેકઅપ કરવા માટે વડોદરા એસએસજી હોસ્પિટલ એક સરકારી હોસ્પિટલ છે, બરાબર છે, અમે 9 મહિનાથી પૈસા ખર્ચીએ, શેના માટે ખર્ચીએ છે, બરાબર છે, 9 મહિનાથી અમે પૈસા ખર્ચીએ છે, તો બી અમને કોઈ યોગ્ય શું કહેવાય તપાસ કરી કે નહીં કરી। એ લોકો ત્યાં વડોદરા લઈ ગયા પછી ડૉક્ટર સાહેબ જાતે બેસીને ગયા, તો ડૉક્ટર સાહેબ કે હું સાથે નહોતો ગયો પણ મારો ભાઈ લોકોને ગયા, તો ડૉક્ટર સાહેબ કે અંદર ઓપરેશન થિયેટરમાં પહી ગયા, કોઈની સહી લીધા વગર અંદર ઓપરેશન થિયેટરમાં ગાલે, એટલું તો મને જાણ છે કે શું કહેવાય, કોકને આ માટે કરીએ આ વસ્તુ છે તો કોકને સહી તો લેવી પડે, ઓપરેશન થિયેટરમાં ગાલતો પહેલાં આ લોકોને કંઈ જણાવવા ડાયક ઓપરેશન થિયેટરમાં ગાલી દીધું। થોડી વાર પછી અમને ખબર પડી કે મારો શું કહેવાય ભત્રીજો એક્સપાયર થઈ ગયો, લઈને ઘરે આવ્યા, અમે વિધિ એની પૂરી કરીએ, પાછા લોકો મારા ઘરેથી બધા પાછા વડોદરા ગયા, રાતે 2 વાગ્યા પછી ઓટોમેટિક એક્સપાયર થઈ ગયા। ડૉક્ટરે એટલું આશ્વાસન આપ્યું હતું કે સવાર સુધી કંપની સારું થઈ જશે એમ, એટલે અમારે બ્લડની 15 બોટલ અમે અર્જન્ટલી સેટિંગ કર્યા, તો 15 બોટલ શું કહેવાય એટલું બધું બ્લડ સર્ક્યુલેશન કઈ રીતે થયું એમ, હવે આને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવાની અપેક્ષા રાખીએ છીએ સરકાર સાથે અને પોલીસ સાથે, પણ અમે એવું વિચારીએ છીએ કે મિલીભગત ના થાય, પોલીસ વાળા બી આવી આજી દીધી છે। માતાને પુત્રી બંનેની સારવાર વડોદરા કરી હતી? ના, માતાને પુત્ર બંનેની સારવાર અહીં હાલોલમાં જ થઈ હતી, પણ બંનેને રેફર વડોદરા કર્યા હતા, બંને છોકરો બંને એક્સપાયર થઈ ગયા। અમે પૂરેપૂરો ડૉક્ટરને કસૂરવાર માનીએ છીએ કે એમની જવાબદારી છે, ફરજ છે કે અમને આ વસ્તુ થયું, ચાલો અહીં કંઈ પ્રોબ્લેમ થયો તઈ રેફર કર્યા, શેના માટે રેફર કર્યા અમને ખબર હોવી જોઈએ ને, એમની સામે શું કાર્યવાહી થઈ, કાયદેસરની કાર્યવાહીની અપેક્ષા રાખીએ છીએ અમે પોલીસ સાથે પણ સરકાર સાથે પણ કાયદેસરની કાર્યવાહીની અપેક્ષા રાખીએ છીએ।